તો બાળકો આપણે અંતરસૂત્રનો ખ્યાલ મેળવ્યો. ત્યાર પછી હવે બીજું સૂત્ર આવે છે વિભાજન સૂત્ર. તો વિભાજન સૂત્ર માટે સૌથી પહેલાં તો કોઈ પણ બે બિંદુઓ અવકાશના આપણી પાસે હોવા જોઈએ. ધારો કે અવકાશના કોઈ પણ બે બિંદુઓ x1 y1 અને b x2 y2 આપણી પાસે આપેલા છે. આપણે જાણીએ છીએ કે અવકાશની અંદર કોઈ પણ બે બિંદુઓ જો આપણી પાસે હોય a અને b, તો તેને જોડતો એક રેખાખંડ મળી શકે છે. ધારો કે તેને જોડતા રેખાખંડનો કોઈ બિંદુ pxy વિભાજન કરે છે m જેમ n ગુણોત્તરમાં, એટલે કે m અને અહીંયા આવશે n. તો માટે પીના યામ આપણે મેળવી શકીએ છીએ. તો કે પીના યામ pxy બરાબર mx2 પ્લસ nx1 છેદમાં m પ્લસ n અને my2 પ્લસ ny1 છેદમાં m પ્લસ n. તો આ સૂત્રની મદદથી આપણે બિંદુ પીના યામ મેળવી શકીએ છીએ. ખાસ ધ્યાન આપીએ, અહીંયા ગુણોત્તર આપણને m અને n ના મૂલ્ય જાણીતા હોય છે ત્યારે આપણે m અને n નું મૂલ્ય લઈશું. પરંતુ ઘણી વખત આપણને ગુણોત્તર મેળવવાનો કહેશે, એ સમયે આપણે કેના સ્વરૂપમાં લઈએ છીએ, અથવા તો એને લેમડા પણ લખી શકાય છે. તો માટે બંને બાજુ n વડે ભાગાકાર કરીએ તો અહીંયા થશે m/n x2 પ્લસ x1 ના છેદમાં m/n પ્લસ 1. એ જ રીતે અહીંયા જોવા જઈએ તો m/n y2 પ્લસ y1 ના છેદમાં m/n પ્લસ 1. m/n બરાબર k ધારી લઈએ તો આપણને નવું સૂત્ર મળે છે કે x2 પ્લસ x1 છેદમાં k પ્લસ 1 અને k y2 પ્લસ y1 છેદમાં k પ્લસ 1. ખાસ ધ્યાન આપીશું, જ્યારે આપણને ગુણોત્તર આપેલો હોય એ સમયે mn વાળું સૂત્ર વાપરીશું, અને જ્યારે ગુણોત્તર મેળવવાનો હોય તે સમયે આપણે k વાળું સૂત્ર વાપરીશું. તો આ સૂત્રની મદદથી આપણને વિભાજન કરતા બિંદુના યામ મળી શકે છે. તો એના માટે થોડાક ઉદાહરણો જોઈએ. બિંદુઓ -1 7 અને 4 3 ને જોડતા રેખાખંડનું 2:3 ગુણોત્તરમાં વિભાજન કરતા બિંદુના યામ શોધો. તો જે બિંદુઓ આપ્યા છે તેને આપણે a અને b નામ આપી દઈએ. તો a -1 7, b 4 3, અને જે ગુણોત્તર છે એ આપણે જનરલી m જેમ n લઈએ છીએ, માટે m બરાબર 2 અને n બરાબર 3. ખાસ ધ્યાન આપીશું, અહીંયા તમને જે આપેલા બિંદુઓ છે એમાં પહેલા બિંદુનો યામ જે છે એ x1 y1 તરીકે લઈશું અને બીજા બિંદુના યામને x2 y2 તરીકે લઈશું. અંતરસૂત્રની અંદર આપણે x1 x2 અથવા તો x2 x1 કરીએ તો અંતર બદલાતું નથી. જ્યારે વિભાજન સૂત્રની અંદર x1 અથવા x2 ના મૂલ્ય બદલવાથી બિંદુના યામ બદલી જાય છે. એટલા માટે સરળતા ખાતર જે પહેલું બિંદુ આપેલું છે તેને x1 y1 લઈશું અને જે બીજું બિંદુ આપેલું છે તેને x2 y2 લઈશું. તો આપણે બિંદુના યામ શોધવા છે. તો બિંદુ ધારો કે બિંદુ pxy વિભાજન કરતું બિંદુ છે. માટે સૂત્ર લખીશું pxy બરાબર